પ્રિન્સિપલ ઓફ ડીસી પોટેન્શિયોમીટર. ઓકે, પ્રિન્સિપલ ઓફ ડીસી પોટેન્શિયોમીટર. ઓકે, ડીસી પોટેન્શિયોમીટર નો સિદ્ધાંત શું છે એના વિશે આપણે વાત કરશું. ઓકે, તો સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો વિવિધ પ્રકારના ડીસી પોટેન્શિયોમીટર આપણે એક્સપેરિમેન્ટમાં મોટા ભાગે લેતા હોઈએ છીએ. બરાબર. ઓકે, એની અંદર જો ફંડામેન્ટલી વાત કરવામાં આવે, બરાબર, તો એક તો ફંડામેન્ટલી અને ઈઝી, બરાબર, આ બે વસ્તુને આપણે ક્રિએટ કરવા માટે આપણે પોટેન્શિયોમીટર નો યુઝ કરીએ છીએ. બરાબર, સિમ્પલી આગળ વાત કરવામાં આવે. ઓકે, સો પોટેન્શિયોમીટરમાં શું હોય તો કે એક સ્લાઇડિંગ વાયર હોય. બરાબર, સ્લાઇડિંગ વાયર હોય, જ્યાં આપણે દેખાય છે સ્લાઇડિંગ વાયર, પી આવું લખેલું છે, પોઈન્ટ પી લખેલો છે, એ થી બી છે, આખો શું છે સ્લાઇડિંગ વાયર છે. બરાબર, આ એક વાયર ઉપર આપણે એને સ્લાઇડ કરી શકીએ, એના માટે આવી એક પદ્ધતિ અથવા તો આવું એક ગોઠવણી કરેલી હોય છે. મૂળભૂત અથવા તો ફંડામેન્ટલી ડીસી પોટેન્શિયોમીટરમાં શું હોય તો કે એક આપણે કીધું એ પ્રમાણે એક એ બી વાયર હોય. ઓકે, એ બી જેટલો વાયર હોય, એનો આડછેદ કેવો હોય, એક સરખો હોય અને એક લંબાઈ ધરાવતો હોય, અથવા તો કોઈ એક લંબાઈ ધરાવતો હોય. બરાબર, આડછેદ એનો અથવા તો એનો કહી શકાય ક્રોસ સેક્શન એરિયા કેવો હોય, એનો સેમ હોય, સરખો હોય. બરાબર, આખા એ બી આખા વાયર નો ક્રોસ સેક્શન એરિયા એનો કેવો હોય, સેમ હોય, સરખો હોય. બરાબર. ઓકે, અને સ્લાઇડિંગ વાયરને સામાન્ય રીતે મેંગેનીઝ માંથી બનાવવામાં, કેમાંથી બનાવવામાં આવે, મેંગેનીઝ માંથી એને બનાવવામાં આવે છે. એનું મટીરિયલ કયું હોય, મેંગેનીઝ હોય છે. ઓકે, અને એનો ટેમ્પરેચર કોફિશિયન્ટ ઓછો હોય છે. ટેમ્પરેચર કોફિશિયન્ટ એનો કેવો હોય, ઓછો હોય છે. બરાબર, હવે શું છે, આપણી પાસે એક બેટરી છે. ઓકે, બી બેટરી છે, એ જોડેલી છે, બી બેટરી છે ને જોડેલી છે, જેનાથી આપણે શું કરીએ, સ્લાઇડિંગ વાયરને કરંટ આપવાનો છે. સ્લાઇડિંગ વાયરને કરંટ કેનાથી આપવાનો છે, આપણે બેટરી બી થી આપવાનો છે. બરાબર, આપણે અત્યારે ફંડામેન્ટલ ભણીએ છીએ, ફંડામેન્ટલ ઓફ ડીસી પોટેન્શિયોમીટર. તો એની અંદર એક સ્લાઇડિંગ વાયર છે. બરાબર. ઓકે, અને બીજું છે આપણી પાસે એક ડીસી બેટરી છે. બરાબર, બેટરી મૂકેલી છે. તો કરંટને રેગ્યુલેટ કરવા માટે આપણે શું કરેલું છે, રેઝિસ્ટન્સ પણ મૂકેલો છે. કરંટને રેગ્યુલેટ કરવા માટે આપણે રેઝિસ્ટન્સ મૂકેલો છે. વધુ ઓછું કરવા માટે આપણે એક રેઝિસ્ટન્સ મૂકેલો છે. એટલે આટલી સર્કિટ આપણી પાસે ક્લોઝ સર્કિટ થઈ ગઈ. બરાબર, ડી માંથી કરંટ નો ફ્લો થાય છે, આઈ કરંટ એ અને બી માંથી પસાર થાય છે. ત્યાર પછી પાછો કરંટ રેઝિસ્ટન્સમાં જાય છે, પાછો બી માં ત્યાંથી. ઓકે, અને એને આપણે કંટ્રોલ કરવા માટે રેઝિસ્ટન્સ આર મૂકેલો છે. ડન. આગળ વાત કરીએ, બી વન એ એવી બેટરી છે જેનું આપણે ઈએમએફ નું માપન કરવાનું છે. ઓકે, ઈ વન આપણી પાસે છે, તો બી વન છે શું છે આપણી પાસે, એ બેટરી છે જેનું આપણે માપન કરવાનું છે. જેની આપણે ખબર નથી આનો ઈએમએફ કેટલો છે. બરાબર, આનો ઈએમએફ કેટલો છે આપને ખબર નથી, આપણે એનું માપન કરવાનું છે. ઓકે, અને તેને ગેલ્વેનોમીટર સાથે અને એક સ્વિચ સાથે જોડેલું છે. બરાબર, ગેલ્વેનોમીટર અને સ્વિચ સાથે જોડેલું છે. અને ગેલ્વેનોમીટર પછી કે પોઈન્ટ થી લઈ અને આપણી પાસે એક આની ઉપર સ્લાઈડ કરી શકે એવો આપણે એક વાયર રાખેલો છે. બરાબર, બી ટુ, હવે થર્ડ વાત કરીએ, આપણે બી ટુ ની વાત કરીએ તો બી ટુ શું છે આપણી પાસે, એક સ્ટાન્ડર્ડ સેલ છે, જેના ઈએમએફ ને બેટરી બી વન ના કોઈ અનનોન ઈએમએફ સાથે સરખાવવામાં આવે છે. એટલે કે બી વન ની બી ટુ ની આપને ખબર છે, બી વન ની આપને ખબર નથી. બી વન બેટરીની આપને ખબર નથી આનો ઈએમએફ કેટલો છે, અથવા તો એનું રેટિંગ કેટલું છે, શું છે. બરાબર, બી ટુ ની આપને ખબર છે, તો બી ટુ ની કમ્પેરિઝન આપણે બી વન સાથે કરીએ છીએ. એને સરખાવવા માટે છે. આર સ્મોલ આર વન છે આપણી પાસે, અથવા તો આર છે આપણી પાસે, રેઝિસ્ટન્સ છે, આઈ કરંટ છે, ઈ વન અથવા તો બી વન છે, આપણે બેટરી છે એનું ઈએમએફ ઈ વન છે, અને બેટરી બી ટુ નો ઈએમએફ આપણી પાસે ઈ ટુ છે. હવે થાય છે શું, હવે જયારે સ્વિચ કે ઓપન થાય છે, બરાબર, આપણી પાસે સ્વિચ કે છે આ આપણે ઓપન કરીએ છીએ. બરાબર, ત્યારે બી ના કારણે સ્લાઇડિંગ વાયર માંથી કરંટ પસાર થાય છે. બરાબર, જયારે આ ઓપન હોય, અહીંયા કઈ કનેક્ટ નથી કરેલું, જોડેલું નથી, ત્યારે કરંટ ક્યાંથી ફ્લો થાય, માત્ર અહીંયાથી ફ્લો થાય છે. બરાબર, આટલો જ ખાલી પાથ પોતે લે છે. બરાબર, કારણ કે આમાંથી તો કરંટ જવાનો સવાલ જ નથી. બરાબર, એટલે કરંટ ક્યાંથી લે છે, અહીંયાથી
કરંટ પૂરેપૂરો સર્કિટને ક્લોઝ કરે છે, બરાબર, જ્યારે કે ઓપન હોય છે ત્યારે. હવે સ્લાઇડિંગ વાયરને પી સ્થિતિમાં રાખવામાં આવે છે. અત્યારે આપણો સ્લાઇડિંગ વાયર છે અહીંયા પી કોઈ એક પોઝિશનમાં છે, એટલે એ થી પી ની લંબાઈ કંઈક આપણી પાસે છે, બરાબર. અને એ બે વચ્ચે આપણી પાસે વોલ્ટેજ ડ્રોપ આપને મળે છે. કેટલો વોલ્ટેજ ડ્રોપ મળે છે? તો કે IRL જેટલો. લંબાઈ એની કંઈક છે, એની સાથે ગુણાકાર. પૂરી લંબાઈની જગ્યાએ આપણી પાસે આટલી લંબાઈ છે, એ પી જેટલી લંબાઈ છે, બરાબર. કરંટ I નો ફ્લો થાય છે, અને આનો એ અને પી વચ્ચેનો કંઈક રેઝિસ્ટન્સ હશે, સ્મોલ r, બરાબર. તો આપણી પાસે શું છે? IRL જેટલો એની અંદર ડ્રોપ થાય છે, બરાબર, અથવા તો વોલ્ટેજ ડ્રોપ છે. ઓકે, જ્યારે સ્વિચ કે ને ચાલુ કરવામાં આવે છે. હવે જ્યારે આપણે કે સ્વિચને ચાલુ કરીએ છીએ, આપણે કે સ્વિચને શું કરીએ છીએ? ક્લોઝ કરીએ છીએ, ત્યારે શું થાય છે? ત્યારે B1 એ ગેલ્વેનોમીટરની શ્રેણીમાં જોડેલું છે. આ B1 છે એ ગેલ્વેનોમીટરની શ્રેણીમાં છે, એટલે શું થાય છે? કરંટનો ફ્લો થાય છે અહીંયાથી. આ કરંટનો ફ્લો ક્યાંથી થાય છે? અહીંયાથી થાય છે, બરાબર. ગેલ્વેનોમીટર થી લઈને S1 લઈને B1 થી લઈને પાછો એ બાજુ, બરાબર. આ રીતે એનો કરંટનો ફ્લો થાય છે. આ પરિસ્થિતિમાં બેટરી B1 એ સ્લાઇડિંગ વાયરમાં થતા વોલ્ટેજ ડ્રોપનો એકબીજાનો વિરોધ કરે છે. હવે અહીંયા ઓલરેડી એક વોલ્ટેજ ડ્રોપ થાય છે, અને મારી પાસે અહીંયા B1 બેટરી છે, એની અંદર વોલ્ટેજ ડ્રોપ છે. તો બંને એકબીજાનો શું કરે છે? વિરોધ કરે છે, બરાબર. સેમ EMF હોય, પોઝિટિવ પોઝિટિવ હોય તો એકબીજાનો વિરોધ કરે, પોઝિટિવ નેગેટિવ હોય તો એકબીજાની સાથે પડી જાય. અહીંયા બંને પોઝિટિવ પોઝિટિવ છે, તો એકબીજાનો વિરોધ કરશે. અને સ્લાઇડિંગ વાયરનું શું થશે? તો કે સ્લાઇડિંગ વાયરના કોન્ટેક્ટને એવી રીતે ખસેડવામાં આવે છે, મૂવ કરવામાં આવે છે, કે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન કેવું બતાવે? 0 બતાવે. આ ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન 0 બતાવે ને, એવી રીતે આપણે સ્લાઇડિંગ વાયરને મૂવ કરવાનું છે. એક સમય આવશે કે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન કેવું હશે? 0 થઈ જશે. ઓકે, હવે શું કરવામાં આવે છે? આટલું થઈ ગયા પછી સ્લાઇડિંગ વાયર L ની લંબાઈ આપણે માપી લેવામાં આવે છે. ક્યાં સુધી? આ પોઈન્ટ ક્યાં સુધી છે? P આ B ની નજીક છે, એની નજીક છે, જેટલો હોય એટલો આપણે આની L1 લંબાઈ માપી લેવામાં આવે છે, બરાબર. L1 લંબાઈ માપી અને E1 ઇઝ ઇક્વલ ટુ IRL1 લગાવીએ એટલે આપણને શું મળીએ? એક આપણી પાસે સૂત્ર આવીએ, બરાબર. ઓકે, ત્યાર પછી હવે શું કરવાનું છે? S ની સ્થિતિ આપણે બદલી નાખવાની છે. ઓકે, એની સ્થિતિ બદલીને આપણે શું કરવાનું છે? તો કે આ S1 ની સ્થિતિ બદલીને B ઉપર લઈ જવાનું છે, બરાબર. B ઉપર લઈ જવાનું છે, અને ફરી આપણે પાછો કરંટનો ફ્લો માપવાનો છે. અહીંયાથી આ સ્વિચ હવે B1 માં હતી એની જગ્યાએ B2 માં આવી જશે. વળી પાછું આપણે એક સેમ પ્રોસીજર કરવાની, એને માપવાનું, એની લંબાઈ માપવાની. એટલે આપણે બીજું સૂત્ર મળી જશે, E2 ઇઝ ઇક્વલ ટુ IRL2. E1 ઇઝ ઇક્વલ ટુ IRL1 અને E2 ઇઝ ઇક્વલ ટુ IRL2. આ બે વસ્તુ આપણે મળી ગઈ. હવે આપણે બંનેનો રેશિયો લઈ લેશું, બરાબર. E1 અપોન E2 ઇઝ ઇક્વલ ટુ IRL1 અપોન IRL2 ઇઝ ઇક્વલ ટુ L1 અપોન L2. એવું સૂત્ર લઈ લેશું તો આપણે E1 ની વેલ્યુ મળી જશે. ઓકે, આપણને E1 ની વેલ્યુ મળી જશે. ઓકે, આપણે વેલ્યુ જોઈ લઈએ તો ક્યાંક કદાચ ખ્યાલ આવી જાય તમને. ઓકે, સિમ્પલ વાત કરીએ ને તો એક આપણે સૂત્ર લઈ લઈએ. ઓકે, E1 E1 upon E2. આવું સૂત્ર દેખાય છે ને બધાને? E1 upon E2. Okay, is equal to E1 upon E2 is equal to IRL1 upon IRL2. IRL
IRL1 IRL1 IRL IRL2 IRL2 is equal to શું થશે કહેશે કોઈ? ઇઝ ઇક્વલ ટુ કરવું હોય તો શું થશે? ઇઝ ઇક્વલ ટુ અહીં કરવું હોય તો કઈ થાય? શક્ય છે? L1/L2. ઓકે, L1/L2 આપણે કરી શકાય ને? ઇઝ ઇક્વલ ટુ L1/L2 આપણે કરી શકાય, કરી નાખીએ. ઓકે, ઇઝ ઇક્વલ ટુ L1/L2 કરી શકાય. ઓકે, આપણી પાસે શું આવી ગયું? E1 ઇઝ ઇક્વલ ટુ, એટલે આપણી પાસે 4 વસ્તુ આવી ગઈ. આને આપણે કોપી કરી પેસ્ટ કરીએ તો ઓકે, આપણી પાસે 4 વસ્તુ આવી ગઈ. ઓકે, L1 ઇઝ ઇક્વલ ટુ E1 ઇઝ ઇક્વલ ટુ E2, L1 ઇઝ ઇક્વલ ટુ L2. આમાં E1 જોતું હોય તો આપણે મળી જાય? E1 જોતું હોય તો મળી જાય આપણને કે નહીં? E1 જોતું હોય તો મળી જાય. હા સર. હા, તો E1 આપણે ગોતી શકાય ને? કઈ રીતે ગોતાશે? કેમ મળી જાય? E1 ઇઝ ઇક્વલ ટુ આ E2 છે ક્યાં જતો રહીએ? ઉપર પેલી સાઈડ જતો રહીએ ને, બરાબર? તો E1 ઇઝ ઇક્વલ ટુ L1. હવે આમાં આપણને ઇઝ ઇક્વલ ટુ E2. હવે આમાં આપણને E2 ની વેલ્યુ ખબર છે. અહીંયા આપણે જોઈએ ને, ઓકે, વી નો ધ વેલ્યુ ઓફ E2. E2 ની વેલ્યુ આપણને ખબર છે, બરાબર? E2 ની વેલ્યુ આપણી પાસે કેટલી છે? E2 ની વેલ્યુ આપણી પાસે આ B2 ની જે વેલ્યુ છે એ આપણી E2 ની વેલ્યુ છે. B2 ની જે વેલ્યુ છે એ આપણી પાસે શું છે? E2 ની વેલ્યુ છે. ઓકે, સો E1 આપણને મળી ગઈ. ઓકે, L1 ને L2 આપણી પાસે લંબાઈ છે, તો આપણને E1 મળી ગઈ. ઓકે, શક્ય છે, E1 મળવો શક્ય છે, બરાબર? E1 ઇઝ ઇક્વલ ટુ L1/L2 ઇન્ટુ E2. તો આપણને E1 ની વેલ્યુ મળી જાય.